આપણે આપણા જીવનની અંદર રોજિંદા જીવનમાં કઈ કઈ ભૂલો કરી છે જેના લીધે અનેક પ્રકારની બીમારીઓ જોવા મળે છે, એના વિશે દ્રષ્ટાંત આપ્યા વગર ફટાફટ કહી દઉં. તો પહેલામાં પહેલો વાત છે કે કેટલું ખાવું. બોલો, કોઈને ખબર છે કેટલું ખાવું? આપણા શરીરની અંદર ઈશ્વરે પરમાત્માએ આપણા બોડીની અંદર એક સીટી મૂકી છે. જેમ આપણે કુકર મૂકીએ ને તો 3 સીટી વાગે તો આપણે કઈ એક ખીચડી ચડી જાય, 5 સીટી વાગે તો દાજી જાય ને. હા, તો આપણા શરીરની અંદર બોડીમાં એક સીટી મૂકી છે. એ સીટી ક્યારે વાગે છે? અને એ સીટી વાગે એટલે સમજી લેવાનું કે આપણું પેટ ભરાઈ ગયું. આપણે જ્યારે ખોરાક ખાવાની શરૂઆત કરીએ અને 50% આપણું પેટ, આપણું જઠર ભરાઈ જાય ત્યારે એની અંદર રહેલો વાયુ બહાર આવે છે, જેને આયુર્વેદની અંદર તૃપ્તિ ઓડકાર કહેવામાં આવે છે. કાલે ઘેર જઈને ચેક કરજો, બપોરે જમતા હોય ને, થાળીની અંદર 50% ભોજન પૂરું થાય ત્યારે એ ઓડકાર આવે છે. જમી રહ્યા પછી નહીં, જમવાનું બાકી હોય એ વખત એક ઓડકાર આવે જેને તૃપ્તિ ઓડકાર કહેવામાં આવે છે. અને એ ઓડકાર આવે અને આપણે જો જમવાનું બંધ કરી દઈએ તો જલ્દીથી બીમાર નહીં પડીએ, રોગ નહીં થાય, એસિડિટી નહીં થાય, ગેસ નહીં થાય. પણ આપણે આપણા બોડીનું, આપણા શરીરનું કેવું માનતા નથી. બીજી સીટી વાગે, પહેલી સીટી વાગે એટલે શું કરીએ ખબર? એક કામ કરો, હવે ખાલી 2 ખમણ આપો અને થોડો વાટકી શ્રીખંડ આપો અને 2 પૂરી આપો, બસ બીજું નહીં ખાવું. એટલે ભાઈ સીટી વાગી જઈ, આપણું જઠર, આપણું બોડી, આપણું શરીર આપણને ના પાડે છે કે બસ હવે બંધ કરો. જે કંઈ ખોરાક આવે છે એને હું બરાબર વલોવીશ અને 7 ધાતુ બનાવીશ, જે આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. જે રીતે આપણે માટલીની અંદર, ગોળાની અંદર વલોવવું હોય તો ગોળો ફૂલ ભરી દઈએ તો વલોવાય ના વલોવાય? જગ્યા રાખવી પડે. મોઢાની અંદર પાણી ભરી અને કોગળા કરવા હોય તો ફૂલ ભરી દઈએ પાણી તો કોગળા થાય ના થાય? જગ્યા રાખવી પડે. એમ આયુર્વેદમાં કહે છે કે આપણા જઠરની અંદર 1 થી 1.5 કલાક સુધી ખોરાક વલોવાય છે અને 3 કલાક જેટલો સમય નાના આંતરડાની અંદર એનું પાચન થાય છે. અને એ જેવો અંશ બને છે મોટા આંતરડાની અંદર શોષાઈ જાય છે. પહેલો નિયમ છે કે ભૂખ કરતાં ઓછું ખાવાનું, કે 50% પેટ ભરાઈ જાય એટલે એની અંદર HCL, હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થાય એ ખોરાકનું પાચન કરવા માટે શરીરની અંદર, અને બીજા અન્ય પાચક રસો ઉત્પન્ન થાય એ ખોરાકનું પાચન કરવા માટે. તો આપણે પહેલો નિયમ છે ભૂખ કરતાં ઓછું ખાવાનું. બોલો, આ નિયમનું પાલન કરશો તો જિંદગીમાં જીવો ત્યાં સુધી પેટમાં ગેસ નહીં થાય. આપણે શું કરીએ, ટેટા જેવા થઈ જઈએ તો એ પાછા ઉપરથી 2 ગ્લાસ છાશ પી જઈએ કે ભાઈ પાચન થાય ના થાય? કોઈ દિવસ ના થાય. ભૂખ કરતાં ઓછું ખાવાનું રાખીશું તો જિંદગીમાં જીવીશું ત્યાં સુધી પેટમાં ગેસ નહીં થાય. આ આયુર્વેદના ઋષિઓએ વર્ણન કર્યું છે. હવે નિયમ નંબર 2, ક્યારે ખાવું? બોલો ભાઈ, ક્યારે ખાવું? આપણી ઘંટી 24 કલાક ચાલુ હોય, લાઇટ જતી જ નહીં જાય. સવારે ચાંદ ભાખરી કે ચાંદ રોટલી ખાઈને ઊભા થયા હોય, ટેટા જેવા થઈ, વળી પાછું ભૂખ હોય કે ના હોય, 12:30 ભોજન કરી લઈએ, પછી 2:30 વાગે કે 3:30 ઉઠીએ એટલે ચા સાથે ખાખરો લાવો તો ચાંદ ખાખરો કે ચાંદ બિસ્કિટ ખાઈએ. એટલે ભાઈ 12:30 તો આપણે જમીન બેઠા છીએ, હજી 5 કલાક કે 6 કલાક નથી થયા. પછી 4:30 થાય એટલે કઈ પેલું ફ્રીજમાં સફરજન પડી લાવો, કાપીને ખાઈએ. 5:30 થાય એટલે કે સિંગ ચણા લાવો, ચણાને ગોળ ખાઈએ. એટલે ભાઈ ઘંટીમાં કેટલું ઓર કરીશું આપણે. પછી કે મને પેટમાં ગેસ થાય, એસિડિટી થાય, આયુર્વેદ કહે છે કે બધા રોગ થાય સમય આવે ત્યારે. ભૂખ કરતાં ઓછું ખાવાનું અને બરાબર કકડીને ભૂખ ના લાગે ત્યાં સુધી ભોજન કરવાનું નહીં. આ આયુર્વેદનો બીજો નિયમ છે. તો ક્યારે ભોજન કરવાનું? તો આયુર્વેદમાં કહે છે કે સૂર્યોદય થાય ત્યાંથી સૂર્યાસ્ત સુધી જ ભોજન કરવાનું. તમે જુઓ, પક્ષીઓ હોય, પ્રાણીઓ હોય, તો એ સૂર્યોદય થાય ત્યારે ભોજનની શોધમાં આવે છે અને સૂર્યાસ્ત થાય એટલે પોતાના માળામાં પરત ફરે છે. પહેલાંના જમાનાની અંદર લોકો સૂર્યાસ્ત થાય પહેલાં ભોજન કરી લેતા. અને આજે આપણે રાત્રે 10:30, 11, 11:30 હોટલમાં જઈએ ને, આઈસ્ક્રીમ ખાવા જઈએ, નાસ્તો કરવા જઈએ. ઘણા લોકો તો મોટા મોટા સિટીની અંદર 11:30 હોટલમાં જમવા જતા હોય છે. તો આપણે કુદરતના જે નિયમો છે, પ્રકૃતિના જે નિયમો છે, આયુર્વેદમાં જે નિયમો બતાવે છે એનું ઉલ્લંઘન કરીએ છીએ, એનું પાલન કરતા નથી. એટલા માટે દિવસે ને દિવસે વધુ ને વધુ બીમારીઓ જોવા મળે છે. તો પહેલો નિયમ છે ભૂખ કરતાં ઓછું ખાવાનું. બીજો નિયમ,
બરાબર કકડીને ભૂખ લાગે તો જ ખાવાનું. રાત્રે મેં પાકું ભોજન કર્યું હતું, બીજા દિવસે બપોરે હું નથી ખાતો. બપોરે પાકું ભોજન કર્યું હતું, હું રાત્રે નથી ખાતો. આ ઉપર વ્યાસપીઠ ઉપર બેસીને હું બોલું છું. આજે બપોરે ભોજન કર્યું તો અત્યારે મેં કશું જ ખાધું નથી રાત્રે. કેમ? મને ખબર છે, 2 વાગે મેં ભોજન કર્યું છે, હજી એનું પાચન થયું નથી તો ખાવાનું નહીં. પણ આપણે તો શું કરીએ, 12:30 બરાબર દાળ ઢોકળીને ભાત ખાઈને બેઠા હોઈએ તો રાત્રે તો આજ તો મમ્મી સમોસા બને કહો તો હમણાંથી આપણે મંચુરિયન તો ખાધું જ નહીં, પીઝા ખાવા તો જાય જ નહીં, મહિનો થઈ ગયો. આ પીઝા તો રોશણવાળી છે. પીઝા શામાંથી બને છે? મેદામાંથી. મેદાને વ્હાઈટ પોઈઝન કહેવામાં આવે છે. મેદાની અંદર 2 કેમિકલ વાપરવામાં આવે છે, બેન્ઝોન પેરોક્સાઇડ અને બીજું. આ 2 કેમિકલ છે ને એ ખતરનાક કેમિકલ છે. તો ઘણા લોકો આજકાલની 21મી સદીની મમ્મીઓ બહુ આમ ગૌરવથી કહે છે કે અમારા ટેણીયા તો પીઝા બહુ ભાવે છે, એને તો મંચુરિયન બહુ ભાવે છે. કોને શીખવાડ્યું? તમે ખોળામાં બેસાડીને આખી કોકા કોલા કે થમ્સઅપ કે પેલી પેપ્સી આપ્યો ને તો નાના છોકરાને આખી પી દે, પાછા ગૌરવ કરે, અમારા લાલીઓ તો આખી પી જાય, આખો ગ્લાસ પી જાય કે કોકા કોલાનો થમ્સઅપનો. એમાં ગૌરવ કરવાની વાત નથી. તમે કેમિકલ તમારા બાળકોને આપી રહ્યા છો. આઈસ્ક્રીમ ખાવા લઈ જાય રાત્રે 9:30-10 વાગે અને 30-40 રૂપિયાનો આખો આઈસ્ક્રીમ આપણ કે એને બહુ ભાવ, આખો આઈસ્ક્રીમ એટલો જાતે પૂરો કરશે. લગ્નમાં ગયા હોય તો એની એક આઈસ્ક્રીમ અલગ લઈને પોતાની અલગ લઈ કે આલા આવડો 1.5 વર્ષનો એ તો કંઈ આખો ખાઈ જાય, ના ખવરાવાય, ચોકલેટો ખવરાવી છે. આ બધી વસ્તુ છે ને એ લોબા ગાળે. આજે નહીં ખબર પડે, 20 કે 25 વર્ષ પછી ખબર પડશે કે કંઈક ના કંઈક નાની મોટી બીમારી એની અંદરથી ઉત્પન્ન થઈ શકે છે. એટલે બાળકોને શક્ય હોય ત્યાં સુધી સાત્વિક ખોરાક આપવા જોઈએ. હવે આપણી ગાડી કેટલા હતી, કેટલું ખાવું, ક્યારે ખાવું અને કેવી રીતે ખાવું? તો કે ખૂબ ચાવીને ખાવાનું. આયુર્વેદમાં કહે છે 32 દાંત આપ્યા છે તો 1 કોળિયો 32 વખત ચાવીને ખાવાનો. મતલબ કે ખૂબ ચાવીને જો ભોજન કરવામાં આવે તો આયુર્વેદમાં કહે છે પેટમાં ક્યારેય ગેસ નહીં થાય. 3 નિયમો યાદ રાખતા જજો. નિયમ નંબર 1, ભૂખ કરતા ઓછું ખાવું. નિયમ નંબર 2, ભૂખ લાગે બરાબર કકડીને ત્યારે જ ખાવું, ભૂખ ના લાગે જ નહીં ખાવાનું. નિયમ નંબર 3, ખૂબ ચાવીને ખાવાનું. હું ભોજન કરવા બેસું એટલે 30 મિનિટ લાગે. કેટલી? 30 મિનિટ. મારા જે સ્ટાફવાળા છે ને એ બધા ભોજન કરીને ટિફિન વાંકીને ઊભા થઈ જાય ત્યાં સુધી મારું અડધું ભોજન અડધા સુધી જ આવ્યો હોય. હું ખૂબ ચાવીને ખાવાની, જ્યારથી ટેવ પાડી ત્યારથી મારા પેટમાં કબજિયાત બંધ થઈ ગઈ, એસિડિટી બંધ થઈ ગઈ, પેટમાં ગેસ બંધ થઈ ગયો. તો આ 3 નિયમોનું તમે પાલન કરશો તો કોઈ બીમાર જલ્દીથી આપણી બીમારી નહીં આવે. તો હું જે કંઈ બોલ્યો એ ઋષિઓના વિચારો હતા, એની અંદર ક્યાંક મારી બોલીની અંદર ક્યાંક ભૂલ થઈ હોય, ક્યાંક એવા શબ્દોનો પ્રયોગ થયો હોય કે જેના લીધે તમને ખોટું લાગ્યું હોય તો તમારો નાનો ભાઈ સમજી કે દીકરો સમજી ક્ષમા કરજો. આપ સૌની ક્ષમા માગું છું. જય ગુરુજી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. થેન્ક ફોર વોચિંગ માય વિડીયો. થેન્ક યુ.